તમારા બધાનું આ વિડીયોમાં સ્વાગત છે। અગાઉના વિડીયોમાં આપણે જાણીતા સંયોજિત ઘન પદાર્થોથી બનેલા ઘન પદાર્થોના પૃષ્ઠફળનો અભ્યાસ કરી ચૂક્યા છીએ। આજે આ વિડીયોમાં આપણે આ ઘન પદાર્થોના ઘનફળનો અભ્યાસ કરીશું। શું તમે જણાવી શકો છો કે ઘનફળ તથા ક્ષમતા શું હોય છે? શાબાશ! કોઈ વસ્તુ દ્વારા રોકાયેલ જગ્યાને તે વસ્તુનું ઘનફળ કહે છે। કોઈ વસ્તુની ક્ષમતા તે વસ્તુમાં ભરવામાં આવતા દ્રવ્યમાનનું ઘનફળ છે। શું તમે આ પેન્સિલનું ઘનફળ જણાવી શકો છો? આવું કરવા માટે તમે કઈ રીતનો ઉપયોગ કરશો? જો આપણે આ પેન્સિલની આકૃતિને ધ્યાનથી જોઈએ તો મેળવીશું કે આ કોઈ વિશિષ્ટ આકૃતિ નથી, કોઈ જાણીતા ઘન આકારનું સંયોજન છે। આપણા અગાઉના ધોરણમાં તમે આ બધા જાણીતા ઘન આકારોનો અભ્યાસ કરી ચૂક્યા છો। શું તમે જણાવી શકો છો કે આ ઘન આકારોનું ઘનફળ શું થશે? વિડીયો રોકો અને બધા જ આકારનું ઘનફળ લખો અને આપેલ જવાબ સાથે સરખાવો। તમે અહીંયા જોઈ શકો છો કે આ પેન્સિલ એક શંકુ, નળાકાર અને અર્ધગોલકના સંયોજનથી બનેલ છે। તેથી આ પેન્સિલનું ઘનફળ શોધવા માટે આપણે આ ત્રણેય મૂળભૂત આકારના ઘનફળનો સરવાળો કરવો પડશે। ધારો કે આ પેન્સિલનું માપ કંઈક આ રીતે છે। આવો એક એક કરીને બધા જ આકારનું ઘનફળ શોધીએ। તમે અહીંયા જોઈ શકો છો કે આ અર્ધગોલકનો વ્યાસ 2 સેન્ટીમીટર છે, તો આની ત્રિજ્યા કેટલી હશે? એકદમ સાચું, આ અર્ધગોલકની ત્રિજ્યા 1 સેન્ટીમીટર હશે। સાથે આપણે જાણીએ છીએ કે પાઈનું મૂલ્ય 22/7 અથવા 3.14 હોય છે। ત્રિજ્યા અને પાઈનું મૂલ્ય મૂકીને ઉકેલતા આપણને અર્ધગોલકનું ઘનફળ 44/21 ઘન સેન્ટીમીટર મળે છે। આવો હવે આવી રીતે નળાકારનું ઘનફળ શોધીએ। અહીંયા નળાકારની લંબાઈ 14 સેન્ટીમીટર છે, એટલા માટે hનું મૂલ્ય 14 હશે। શું તમે જણાવી શકો છો કે આ નળાકારની ત્રિજ્યા કેટલી હશે? કારણ કે અહીંયા તમે જોઈ શકો છો કે આકારની જાડાઈ એટલે વ્યાસ સરખો છે, એટલા માટે નળાકાર, શંકુ અને અર્ધગોલકનો વ્યાસ પણ સરખો હશે, જેનાથી આની ત્રિજ્યા પણ 1 સેન્ટીમીટર હશે। હવે નળાકાર માટે પાઈ આર અને hનું મૂલ્ય મૂકી ઉકેલતા આપણને 44 ઘન સેન્ટીમીટર મળે છે। આ રીતે શંકુ માટે ઉકેલ મેળવતા આપણને 22/7 ઘન સેન્ટીમીટર મળે છે। હવે ત્રણેય આકારના ઘનફળોનો સરવાળો કરતા આપણે પેન્સિલનું કુલ ઘનફળ શોધી શકીએ છીએ, જે 49.24 ઘન સેન્ટીમીટર છે। આવો હવે સંયોજિત ઘન પદાર્થની એક બીજી સ્થિતિને જોઈએ। ધારો કે આપણી પાસે લાકડાનો આ એક ટુકડો છે, જેમાંથી આપણે 2 સેન્ટીમીટર ત્રિજ્યા તથા 10 સેન્ટીમીટર ઊંચાઈનો શંકુ આકારનો ટુકડો બહાર કાઢવાનો છે। આ રીતે બાકી રહેલા લાકડાના ટુકડાનું ઘનફળ તમે કઈ રીતે શોધશો? એકદમ સાચું,
આપણે જાણીએ છીએ આ નવો ઘન પદાર્થ પણ બે જાણીતા ઘન પદાર્થ લંબઘન અને શંકુની મદદથી બનેલો છે, પરંતુ આ વખતે આ ઘન પદાર્થને જોડવામાં આવ્યા નથી. એટલા માટે અહીંયા આપણે બે ઘન પદાર્થના ઘનફળનો સરવાળો કરીશું. કેમ કે અહીંયા એક ઘન પદાર્થમાંથી બીજાને કાઢવામાં આવ્યો છે, એટલા માટે અહીંયા મોટા ઘન પદાર્થમાંથી નાના ઘન પદાર્થના ઘનફળને બાદ કરીએ, જેનાથી આપણને બાકી રહેલા લાકડાના ટુકડાનું ઘનફળ મળી જાય છે. આ રીતે આજે આપણે કોઈપણ બે અથવા બેથી વધારે સંયોજિત ઘન પદાર્થથી બનેલા નવા ઘન પદાર્થ તથા એક ઘન પદાર્થમાંથી બીજા ઘન પદાર્થને કાઢવાથી બનેલ નવા ઘન પદાર્થનું ઘનફળ શોધતા શીખ્યા. આગળના વિડીયોમાં આપણે આના પર આધારિત કેટલાક રસપ્રદ ઉદાહરણ જોઈશું.